હેલો ડિયર સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? ફ્રેન્ડ્સ, ફરી પાછો એક વખત તમારા માટે PYQની સિરીઝમાં નવો પ્રશ્ન લઈને આવ્યો છું. ફ્રેન્ડ્સ, આજનો પ્રશ્ન છે કે નંબર ઓફ એટમ્સ ઇન ધ ફોલોઈંગ સેમ્પલ્સ ઓફ સબસ્ટન્સીસ ઇઝ ધ લાર્જેસ્ટ ઇન, મતલબ કે નીચે આપેલા પદાર્થના નમૂનાઓમાં સૌથી વધુ પરમાણુઓની સંખ્યા એ આ ચાર ઓપ્શનમાંથી શેમાં છે? તો મિત્રો, મોલ કન્સેપ્ટનો પ્યોર ક્વેશ્ચન છે અને મોલ માટે આપણને એક ફોર્મ્યુલા ખ્યાલ હોય કે મોલ ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય મોલેક્યુલર માસ. તો આમાં આપણી પાસે હાઇડ્રોજન છે એ મોલેક્યુલ ગણાય, સેમ ક્લોરિન, સેમ આયોડિન, પણ મેગ્નેશિયમ છે એ એક એટમના ફોર્મની અંદર એલિમેન્ટલ ફોર્મમાં હોય છે. તો બધા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ મોલ છે એ કેલ્ક્યુલેટ કરીએ. તો એમાં ફર્સ્ટ અહીંયા આવે છે હાઇડ્રોજન માટે નંબર ઓફ મોલ્સ ઓફ હાઇડ્રોજન ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય મોલેક્યુલર માસ. તો એનું માસ છે 4 ગ્રામ અને એનો મોલેક્યુલર માસ છે 2, એટલે કે 2 મળશે. સેમ ક્લોરિન માટે આપણને મળશે Cl271, એનું માસ આપી દીધું છે અને મોલેક્યુલર માસ 71 હોય એટલે કે 1 મળશે. સેમ આપણને આયોડિન માટે મળશે ફ્રેન્ડ્સ 127/254, કારણ કે આપણને આયોડિન એટલે કે I2 મોલેક્યુલ આપેલું છે એટલે 254 મીન્સ 0.5 મળશે. અને લાસ્ટમાં મેગ્નેશિયમ, તો ફ્રેન્ડ્સ મેગ્નેશિયમ માટે નંબર ઓફ મોલ્સ ઓફ મેગ્નેશિયમ ઇઝ ઇક્વલ્સ ટુ માસ ઓફ મેગ્નેશિયમ બાય 24, તો 2 મળશે. બરોબર? તો આ જોઈને જ આપણને ખ્યાલ આવે છે કે કાં તો આન્સર હાઇડ્રોજન હોઈ શકે, કાં આન્સર મેગ્નેશિયમ હોઈ શકે. ઓકે, તો ફરીથી આપણે એમાં એક વાત એડ કરી દઈએ મિત્રો કે નંબર ઓફ એટમ્સ ઇઝ ઇક્વલ્સ ટુ x ઇન્ટુ n ઇન્ટુ Na. મતલબ કે x એટલે શું હશે એમાં? તો કે x એટલે એક મોલેક્યુલની અંદર કેટલા એટમ છે એના નંબર, એટમ્સ ઇન એ મોલેક્યુલ. n એટલે મોલ, જે આપણે અહીંયા મેળવી લીધા છે, અને Na એટલે એવોગાડ્રો નંબર, બધાને ખ્યાલ જ હોય. તો એ ઉપરથી આ બધા માટે હું અહીંયા x આપી દઉં છું 1, 2, 3, મતલબ કે ABC માટે 2, 2 અને 2, એના મોલ મળી ગયા 2, 1, 0.5 અને એવોગાડ્રો નંબર મલ્ટીપ્લાય કરી દેવાનું. પણ મેગ્નેશિયમ માટે એનો એટમ એક જ હોય એટલે 1 ઇન્ટુ 2 ઇન્ટુ Na. તો આ જોઈને તમને ખ્યાલ આવી જશે કે સૌથી પહેલો જે આપણું હાઇડ્રોજન છે એની અંદર જ આપણને સૌથી વધારે નંબરમાં મોલેક્યુલ્સ, મતલબ કે એટમ્સ મળશે. 2 ઇન્ટુ 2 એટલે કે 4 Na, અહીંયા 2 Na, અહીંયા મળશે આપણને 1 Na અને લાસ્ટમાં આપણને મળશે 2 Na. રાઈટ? તો આપણો આન્સર છે આન્સર નંબર A. રાઈટ? અને આવી જ એક વાત હું તમને દર વખતે દરેક ક્વેશ્ચનમાં આપતો રહેતો હોઉં છું. તો આજે પણ હું તમને એક તમારા માટે નવીન વાત લઈને આવ્યો છું. તો એ છે મિત્રો 88 ગ્રામ CO2, 196 ગ્રામ H2SO4, 51 ગ્રામ્સ NH3 અને 200 ગ્રામ્સ કેલ્શિયમ કાર્બોનેટ. તો ફ્રેન્ડ્સ, આ ચારમાંથી સૌથી વધુ પરમાણુઓ એ શેમાં મળશે? સૌથી મેક્સિમમ નંબર ઓફ એટમ્સ એ આપણને શેમાં મળે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને આપવાનું છે ફ્રેન્ડ્સ. તો આજે ફ્રેન્ડ્સ અહીંયા સુધી તમારે કોઈ નવા ક્વેશ્ચનની ડિમાન્ડ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને આપજો, તો એ ટાઈપના પ્રશ્નો પણ હું તમને સોલ્વ કરાવડાવીશ. આ જે કાંઈ પણ ક્વેશ્ચન હું સોલ્વ કરાવું છું ફ્રેન્ડ્સ, એ JEEના PYQs છે મિત્રો, એમાંથી મેં તમારા માટે મૂકેલા છે. વિશ યુ ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ.